હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું સાઉથ ગુજરાતના બારડોલીની ફેમસ મસાલા ખીચડી. ખીચડી એમ તો ઘણી રીતે બનતી હોય છે, તો આજે આપણે સુપર ટેસ્ટી બારડોલીની ખીચડી ઘરે બનાવશું. જો તમે સાઉથ ગુજરાતના ના હોય અને હોય તો પણ જો તમે આ ખીચડી ના ખાધી હોય તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. આજે હું પરફેક્ટ માપ સાથે એ જ સ્વાદની ખીચડી તમને શીખવાડવાની છું. આ ખીચડી ટેસ્ટી હોવાની સાથે સાથે જ ઘણી હેલ્ધી હોય છે અને હું ગેરંટી આપું છું કે જો એક વખત તમે આ ખીચડી બનાવીને ખાશો તો વારે વારે એને બનાવશો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ ઉપર એક મોટી નોનસ્ટિક કઢાઈ ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું અને તેલની સાથે જ આપણે એમાં 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું. જો તમે ફક્ત તેલ કે ફક્ત ઘી લેવા માંગો તો પણ લઈ શકો છો, પણ ઘી નાખવાથી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો જ્યારે પણ તમે કોઈ પણ ખીચડી બનાવતા હોય તો થોડુંક ઘી એમાં ચોક્કસ ઉમેરો. ઘી જ્યારે બરાબર ઓગળી જાય ત્યારે આપણે એમાં 1 મોટી ચમચી જેટલા સિંગદાણા ઉમેરીશું અને હવે આપણે એની અંદર 1 ચમચી જેટલું જીરું અને અડધી ચમચી હિંગ ઉમેરીશું. સાથે જ આપણે એમાં બધા ખડા મસાલા પણ ઉમેરી દઈશું, જેની અંદર મેં 1 નંગ તમાલપત્ર ઉમેર્યું છે, 2 નંગ સૂકા લાલ મરચાં, 1 ઇંચનો તજનો ટુકડો, 2 નંગ લીલી ઇલાયચી અને 3 આપણે લવિંગ ઉમેરી દીધા છે. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને સાથે જ આપણે એની અંદર 12 થી 15 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીને અડધી મિનિટ માટે બધું સાંતળી લઈશું. અડધી મિનિટ સાતળ્યા પછી આપણે એની અંદર વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરી દઈશું, જેની અંદર મેં અડધા ઇંચનો આદુનો ટુકડો, 7 થી 8 કળી લસણની અને 2 નંગ લીલા મરચાં લઈને ખાંડીમાં જ વાટી લીધું હતું. જો તમે આ રીતે ફ્રેશ જ વાટીને આદુ, લસણ, મરચાં લેશો તો ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આ પેસ્ટને આપણે ધીમા તાપે અડધી મિનિટ માટે સાંતળી લઈશું. તો જ્યારે આ પેસ્ટ બરાબર સંતળાઈ જાય એ પછી આપણે એની અંદર 1/4 કપ જેટલું તાજા કોપરાનું છીણ ઉમેરીશું. આ રેસીપીની અંદર તાજા નારિયેળનો જ્યુસ થાય છે, તમારે એની અંદર સૂકા કોપરાની છીણ નથી ઉમેરવાની. તાજા નારિયેળથી જ એનો ટેસ્ટ સારો આવે છે. તો 1 મિનિટ માટે આપણે એને પણ ધીમા તાપે સાંતળી લઈએ. 1 મિનિટ સાંતળ્યા પછી આપણે એની અંદર બધા શાકભાજી ઉમેરી દઈશું, જેની અંદર મેં 1 મોટી સાઇઝનો કાંદો લીધો છે, 1 મીડિયમ સાઇઝનો બટાકો લીધો છે, 1/3 કપ એટલે કે 40 ગ્રામ જેટલા મેં ફ્રોઝન વટાણા લીધા છે, 2 મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે જે ગ્રામમાં 150 ગ્રામ છે, અડધો કપ જેટલી દૂધી લીધી છે જે ગ્રામમાં 55 ગ્રામ છે અને 2 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે જે 150 ગ્રામ છે. બધી જ વસ્તુને મેં સાથે જ બરાબર ધોઈને મીડિયમ ટુકડામાં સમારી લીધી છે. આ ખીચડીમાં તમારે બાકીના શાકભાજીની કમ્પેરમાં રીંગણ અને ટામેટાનો યુઝ સૌથી વધારે કરવાનો છે અને એમ પણ આ ખીચડીની અંદર દાળ ચોખાથી વધારે જ શાકભાજીનો યુઝ થાય છે. તો બધા શાકભાજી નાખી દીધા પછી આપણે એની અંદર 1.5 ચમચી કે પછી સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું, જેનાથી શાકભાજી આપણા જલ્દી ચડી જશે. હવે આપણે આને ઢાંકીને 4 થી 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દઈશું. 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને હવે આપણે એની અંદર પલાળેલા દાળ ચોખા ઉમેરવાના છે. તો એની અંદર મેં 80 ગ્રામ એટલે કે અડધો કપ જેટલા ચોખા લીધા હતા અને 40 ગ્રામ એટલે કે 1/4 કપ તુવરની દાળ અને 40 ગ્રામ એટલે કે 1/4 કપ જેટલી પીળી મગની મોગર દાળ લઈને ત્રણેયને મેં સાથે જ ધોઈને ગરમ પાણીમાં 1 કલાક પહેલાં પલાળી દીધા હતા. જો તમે ગરમ પાણીમાં દાળ ચોખા પલાળીને નહીં લો તો આ ખીચડીને બનવામાં 1 કલાક પણ લાગી શકે છે, કારણ કે આજે આપણે એને પેનમાં બનાવી રહ્યા છે. તો યાદ રાખીને પહેલાં તમારે 1 કલાક પહેલાં ગરમ પાણીમાં દાળ ચોખાને પલાળી દેવાના છે. દાળ અને ચોખા બંનેનું માપ આપણે અહીંયા સેમ જ રાખ્યું છે. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. એ પછી આપણે એમાં બાકીના મસાલા ઉમેરવાના છે. જો તમારે શાકભાજીની અંદર ગાજર ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે એની અંદર સૂકા મસાલા ઉમેરી દઈશું. તો સૂકા મસાલાની અંદર આપણે 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન હળદર ઉમેરી છે. 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે, કારણ કે આ ખીચડીનો કલર પીળો જ હોય છે, પણ મેં થોડુંક એડ કર્યું છે. 1 ચમચી આપણે એની અંદર ખાંડ ઉમેરીશું. ખાંડ તમે ચોક્કસ નાખો આ ખીચડીની અંદર, કારણ કે એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે બધી જ વસ્તુની બરાબર મિક્સ કરીને આપણે 3 થી 4 મિનિટ માટે એને કૂક કરીશું. પછી જ આપણે એની અંદર પાણી નાખીશું. તો પહેલાં આપણે ઢાંકણ ઢાંકીને એને ચડવા દઈએ. 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. મસાલાની સાથે દાળ ચોખાને આપણે પહેલાં થોડા ચડવા દેવાના છે અને હવે આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. તો પહેલાં હું એને બરાબર મિક્સ કરી લઉં છું, જેથી તળિયામાં કંઈ પણ ચોંટે નહીં. હવે આપણે એની અંદર 4 કપ જેટલું પાણી ઉમેરીશું, એટલે કે 800 ml જેટલું આપણે પાણી નાખવાનું છે. જો ખીચડી ચડતી વખતે આપણને લાગશે કે પાણી ઓછું છે તો આપણે ત્યારે થોડુંક પાણી ઉમેરીશું. અત્યારે તો હું આની અંદર 4 કપ જેટલું પાણી નાખું છું. ટોટલ દાળ અને ચોખા બંને મળીને 1 કપ હતું,
તો એ હિસાબથી આપણે 4 ગણું પાણી ઉમેર્યું છે. હવે બધું બરાબર મિક્સ કરીને આપણે ઢાંકણ ઢાંકીને 20 થી 25 મિનિટ માટે આ ખીચડીને ચડવા દઈશું. 12 થી 15 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. દાળ અને ચોખા આપણા એકદમ સરસ ચડી ગયા છે કારણ કે આપણે ગરમ પાણીમાં પલાળ્યા હતા. પણ ખીચડીની જે કન્સિસ્ટન્સી છે એ હજી પણ લૂઝ હોવી જોઈએ. તો થોડુંક પાણી આની અંદર હું બીજું ઉમેર્યું છું. અડધો કપ જેટલું એટલે કે 100 ml જેટલું પાણી મેં બીજું નાખ્યું છે. ટોટલ આપણે 4.5 કપ જેટલું પાણી ઉમેર્યું છે. હવે આ ખીચડીને આપણે ફરીથી ઢાંકણ ઢાંકીને ચડવા દઈએ. 10 મિનિટ હજી કૂક કર્યા પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણી ખીચડી એકદમ સરસ ચડી ગઈ છે. 25 મિનિટ મેં એને કૂક કર્યું છે અને ખીચડી છે તો એની કન્સિસ્ટન્સી આપણે થોડીક લૂઝ જ રાખીશું. અને વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને તમારે આને મિક્સ કરવાનું બિલકુલ નથી ભૂલવાનું, નહીં તો ખીચડી તળિયામાં ચોંટવા લાગશે. ટોટલ બધું મળીને જો જોવા જઈએ તો આખી ખીચડી બનવામાં 35 થી 40 મિનિટની આસપાસનો સમય લાગી જશે. તો ગેસ બંધ કરીને એની અંદર મેં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. હવે આને આપણે બરાબર મિક્સ કરીને સર્વ કરી લઈશું. આ ખીચડીને તમે ચાહો તો કુકરમાં પણ બનાવી શકો છો. કુકરમાં એકદમ જલ્દી બની જાય છે. પણ ટ્રેડિશનલી જે ખીચડી છે એકદમ મોટા તપેલાની અંદર જ બને છે. તો મેં પણ આજે એને પેનમાં બનાવી છે. એક વખત આ મેઝરમેન્ટ્સને ફોલો કરીને તમે આ ખીચડી ચોક્કસ બનાવજો. તમારા ઘરમાં દરેકને ખૂબ જ પસંદ આવશે. ખીચડીને મેં તાજા કોપરાના છીણ અને લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધું છે. અને આ ખીચડીને મેં કેરીનું ખાટું અથાણું, ગુજરાતી કઢી, કાંદા ટામેટાનું સલાડ અને પાપડ સાથે સર્વ કર્યું છે. ખીચડી સાથે આ દરેક વસ્તુનું કોમ્બિનેશન એકદમ ટેસ્ટી લાગે છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.